હર હર મહાદેવ। મિત્રો, શ્રાવણ મહિનો ચાલે છે તો આજે શિવ બાવનીનો પાઠ કરીએ। શિવ બાવની જે આખો શ્રાવણ મહિનો સવાર સાંજ પાઠ કરવો ઉત્તમ ફળદાયી છે। શિવ બાવનીનો પાઠ કરવાથી ભૂત પ્રેત બાધા દોષ રોગ આ જન્મ તથા પૂર્વજન્મના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે। ભગવાન ભોલેનાથનું વરદાન છે કે જે કોઈ ભક્ત મારી આ બાવની ગાશે કે સાંભળશે તેના પર મારી કૃપા કાયમ રહેશે। તેના જીવનમાં સુખ સમૃદ્ધિ સૌભાગ્ય લક્ષ્મી અને તેના વંશનો ક્યારેય નાશ નહીં થાય। શિવ બાવની એટલે ભગવાન શિવની 52 વાર સ્તુતિ કરવી। ઉત્તમ ફળ અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરનાર શિવ બાવની પાઠ કરીએ। શિવ મહિમાનો નાવે પાર અબુધ જનની થાય હાર। સુર બ્રહ્મા પણ કાયમ ગાય છતાંય વાણી અટકી જાય। જેનામાં જેવું છે જ્ઞાન તે જ તે ગાય ગાન। હું પણ અલ્પમતી અનુસાર ગુણલા તારા ગાવું અપાર। કોઈના પામે તારો ભેદ વર્ણન કરતા થાકે વેદ। બૃહસ્પતિ પણ ભાવે ગાય છતાં ન કોઈ વિસ્મિત થાય। મંદમતી હું તારો બાળ પીરસવા ચાહું રસથાળ। બ્રહ્મા વિષ્ણુ શિવ સ્વરૂપ એ પણ તારું ત્રિગુણારૂપ। જગનું સર્જન તે સંહાર કરતા તુજને થાય ન વાર। પાપી જન કોઈ શંકા કરે લક્ષ 84 કાયમ ફરે। તારી શક્તિ કેરું માપ જે કાઢે તે ખાઈ થાપ। વળી અજન્મા કહાવો આપ સૃષ્ટિ ક્યાંથી રચી અમાપ। વારે વારે સંશય થાય અક્કલ સૌની અટકી જાય। તારી કાયા અદ્ભુત નાથ કોણ કરે તારો સંગાથ। ભસ્મ શરીરે પારાવાર અદ્ભુત છે તારો શણગાર। ફણીધર ફરતા ચારે કોર વંચર કરતા શોર બકોર। નંદી ઉપર થાય સવાર ભૂત પ્રેતનું સૈન્ય અપાર। બીજ ચંદ્ર છે ઠંડો ગાર ત્રિશૂળનો જબરો ચમત્કાર। શિર પર વહેતી ગંગાધાર ત્રીજું લોચન શોભે ભાલ। સરિતા સાગર માહી સમાય જગત તારામાં લીન થાય। અસ્થિર જગ આ તો કહેવાય તેમાં રહેતા સ્થિર સદાય। વાત બધી સમજણની બહાર હૈયા કેરી થાય હાર। ગગન માહે બ્રહ્મા જાય વિષ્ણુ પાતાળે સંતાય। છતાં ન નીકળે શક્તિ માપ એવી રીતે અદ્ભુત છાપ। ત્રિભુવનને પળમાં જીતનાર તે પણ આવે તારે દ્વાર। રાવણ સ્તુતિ ખૂબ કરે મસ્તક છેદી ચરણે ધરે। આપ કૃપાથી મળ્યું બળ કૈલાસે અજમાવી કળ। અંગૂઠો દાબ્યો તત્કાળ રાવણે પાડ્યો ચિત્કાર। શરણે આવ્યો બાણાસુર બળ દીધું તેને ભરપૂર। સાગર મથતા સુર અસુર વિષ નિરખી ભાગ્યા દૂર। આપે કીધું તે વિષપાન નીલકંઠનું પામ્યા માન। ઊભું કરે તમ સામે તૂત પળમાં થાતો ભસ્મીભૂત। વિશ્વ સકળનો તું છે સ્તુત ધરા ધ્રુજાવે ત્રાંડવ નૃત્ય। પૃથ્વી તારો રથ કહેવાય સૂર્ય શશી ચક્રે સહાય। હરિ તમારું પૂજન કરે સહસ્ત્ર કમળને શીશ પર ધરે। ચઢાવતા ખૂટ્યું છે એક નયન કમળથી રાખી ટેક। દીધું સુદર્શન ભાવ ધરી સ્નેહથી સ્વીકારે છે શ્રીહરિ। યજ્ઞ કરી જે અર્પે ભાવ તેના સાક્ષી આપ જ થાવ। ફૂલ મદન આવ્યો વનમાય કામ બાણ મારે છે ત્યાંય। સ્મશાન માહે કીધો વાસ ભૂત પ્રેત નાચે ચોપાસ। અગ્નિ સૂર્યને પવન શશી આપ રહ્યા છો વ્યાપક વસી। ગગનધારા વારી તમરૂપ કહાવો વિશ્વ સકળના ભૂપ। ઓમકાર નિર્ગુણ છો આપ સુર મુનિવર જપતા જાપ। ચાર ખૂણાની ચાર દિશ વ્યાપક આપ વસો છો ઈશ। ગગનધારા વારી તમરૂપ કહાવો વિશ્વ સકળના ભૂપ। ઓમકાર નિર્ગુણ છો આપ સુર નર મુનિવર જપતા જાપ। ચાર ખૂણાની ચાર દિશા વ્યાપક આપ વસો છો ઈશ। માર્કંડેયને નાખ્યો પાસ યમતણો છોડાવ્યો પાસ। ભોળા માટે ભોળા થાય સંકટ સમયે કરતા સહાય। શરણાગતના સુધરે હાલ સંપત્તિ આપી કરતા ન્યાલ। ધરતી સારી કાગજ થાય સમુદ્ર શાહી થઈ રેલાય। લેખણ થાય બધી વનરાય તો પણ શારદ અટકી જાય। પાર કહો શી રીતે પમાય રામ ભક્ત થઈ ગુણલા ગાય। પાઠ કરે તે પુનિત થાય જન્મ મરણનું ચક્ર જજાય। પાઠ કરે જે પ્રેમથી સદાય પ્રાતઃકાળ રામ ભક્ત તેનો જગે થાય ન વાકો વાળ। બોલો ભગવાન શિવની જય।